धोरण 12 कॉमर्स विषय अर्थशास्त्र प्रकरण 7 वस्ती। अगाऊ अपने प्रकरण की अंदर अगाऊना पीरियड की अंदर अपने वस्ती विस्फोट वस्ती वलन वस्ती वृद्धि कद ऊंचा जन्मदर कारण जो गया नीचा मृत्युदर बे कारण जो गया नीचा मृत्युदर आगे बे कारण जो अपने अगौ अपने नीचा मृत्युदर कारणों विषय जी गया त्यार आज कारण है कि दुष्काल पर अंकुश दुष्काल पर अंकुश वर्तमान परिस्थिति अने एम केवल जाइए कि खास करीने 1921 पछी अर्थतंत्रनी अंदर विज्ञान क्षेत्र अने टेक्नोलॉजी क्षेत्र घणा ज आमूल परिवर्तनों आया है। विज्ञान पर घणु आगे वध्यु छे अने टेक्नोलॉजी में पण घणा ज सुधारा थया छे घणा ज परिवर्तनों आव्या छे। टेक्नोलॉजी क्या ने क्या निकली गई है अने आज कारणे थईने आपणे दुष्काळ पर दुष्काळ ने दूर नहीं कर सके दुष्काळ नाबूद नहीं कर सके परंतु दुष्काळ पर अंकुश राखी सक्या छे कि दुष्काळ ने कारण जे परिस्थिति निर्माण थाय छे ए परिस्थिति सामे आपणे सरळताथी लड़ी सकीए छे ए परिस्थितिना दुष्प्रभाव जोवा मळता तेना संदर्भ में दुष्काळ पर अंकुश कहेवामां आवे छे। तो अहींया आगे जे दुष्काळ ने कारणे एक मोटामां मोटी समस्या ए सर्जाती हती कि भूखमरणने कारणे लोको मृत्यु पामता हता। भूखमरणने कारणे लोको मृत्यु पामता हता भूखमरा थी मृत्युदर वधतो हतो तो एने आपणे भूखमरा थी जे मृत्युदर थतो तो तेने आपणे टाळी शक्या छीए ए विज्ञान अने टेक्नोलॉजी ने कारणे शक्य बन्युं छे के अहींया आगळ खास करीने 1966 पछी जे हरियाळी क्रांति आवी छे जी 1966 पछी हरियाळी क्रांति आवी छे टेक्नोलॉजी ने कारणे आवी छे के कृषि क्षेत्रे सुधारेला गियर रासायनिक खातरो जंतुनाशक दवाओ आधुनिक पद्धतिथी खेती थाय तेने कारणे अनाजना उत्पादनमां अनेक गणो वधारो करी शकायो छे। शुं अनाजनुं उत्पादन अनेक गणो वध्युं छे जेने कारणे भूख मराथी जे मृत्यु थता था ते आपणे टाळी शक्या छे। अत्यारे केटलीक जग्याए भूखमराणी परिस्थिति प्रवर्ते छे परंतु ते कृषि उत्पादन ओछू थवाथी नथी परंतु वितरण व्यवस्थानी खामी भारतमां
अनाजनी वितरण व्यवस्था ने खामी ने कारण मृत्यु पामे छे। आजनी तारीख में हजी पण गोडाउनोनी अंदर सरकारी गोडाउनमां केटला टन किलोग्राम नहीं केटला टन में अनाज सड़ी जाए छे। आपणी वितरण व्यवस्था की खामी छे। શું કેટલું તો કેટલું અનાજ ચોમાસા દરમિયાન ગોડાઉનની પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે સડી જતું હોય છે, પરંતુ ઉચ્ચ અધિકારીઓ અમુક એવા કામમાં સંડોવાયેલા હોય છે કે એવા કામમાં ફસાયેલા હોય છે કે ચોમાસા પહેલા પણ ગોડાઉનની યોગ્ય વ્યવસ્થા થઈ શકતી હોતી નથી અને એને કારણે અનાજ સડી જતું હોય છે છે અનાજ છે પરંતુ તેને પહોંચાડી શકાતું નથી। એટલા માટે આ ભૂખમરાની સ્થિતિ પ્રવર્તે છે। તેમજ બીજું કે જ્યાં આગળ દુષ્કાળની પરિસ્થિતિ હોય, અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, તે જગ્યાએ જ્યાં આગળ અનાજની અછત હોય, શું અનાજની અછત હોય તેવી જગ્યાએ છત વાળી કે જ્યાં આગળ અનાજ વધારે હોય ત્યાંથી લઈને અનાજ અછત વાળી જગ્યા ઉપર પહોંચાડી શકાય છે। એ અત્યારે વાહન વ્યવહારને કારણે એ શક્ય બન્યું છે, એ વાહન વ્યવહારને કારણે પ્રભાવે છે। સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના સાધનો એટલા મજબૂત બન્યા છે, રસ્તાઓ પાકા રસ્તાઓનું પ્રમાણ વધ્યું છે, જેથી કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી વાહનનું વહનનું વસ્તુનું હેરફેર કરી શકાય છે। એ રસ્તા અને વાહન વ્યવહારને આભારી છે, તેને કારણે વસ્તુ શક્ય બની છે। એટલે અહીં દુષ્કાળ પર એ દુષ્કાળના જે દુષ્પ્રભાવ હતો એ દુષ્પ્રભાવને આપણે નાથી શક્યા છીએ, જે માત્ર વિજ્ઞાન અને ટેકનોલોજીને કારણે શક્ય બન્યું છે। અત્યારે કૃષિ ક્ષેત્રે જે હરિયાળી ક્રાંતિ આવી છે, અનાજનું ઉત્પાદન અનેક ગણું વધ્યું છે, તેનું કારણ છે આધુનિક પદ્ધતિ અને ટેકનોલોજી। કૃષિ ક્ષેત્રમાં નિત નવી ટેકનોલોજી આવી છે, નવા નવા સાધનો શોધાયા છે। ટ્રેક્ટર જે પહેલા ચોમાસું આવી જાય છતાં પણ મોટાભાગની જમીન કેટલીય જમીન ખેડાણ હેઠળ આવી શકાતી હતી, એ ખેડ કર્યા વગરની પડી રહેતી હતી, જે ટ્રેક્ટરને કારણે દરેક જમીનના વાવેતર થઈ શકે જે પહેલાં થઈ શકતું હતું નહીં। આથી ટેકનોલોજીનો પ્રભાવ જે કૃષિનો વ્યાપક વિસ્તાર થયો છે, જે ખેડાણ હેઠળ જમીનો નહોતી તે આ આધુનિક પદ્ધતિથી અને ટ્રેક્ટરને કારણે જમીનને ખેડાણ હેઠળ વાવેતર લાયક કૃષિ લાયક બનાવી શકાય છે, જે શક્ય બન્યું છે। ટેકનોલોજી સિવાય કે આધુનિક પદ્ધતિ સિવાય તે શક્ય બનતું હતું અને એટલા જ કારણે તેને આપણે હરિયાળી ક્રાંતિ આપી શકીએ છીએ। આધુનિક પદ્ધતિ સુધારેલા બિયારણો
खास जंतुनाशक दवाओ वपराश रासायणिक खातरों वपराश जे पहले घणो ओछो करवामां आवतो हतो अने जेने कारणे हवे आ बधी वस्तुनो वपराश वध्यो छे तेथी कृषि उत्पादन वध्यो छे એટલે દુષ્કાળને આપણે નાથી દૂર નથી કરી શકતા પરંતુ તેને કારણે જે અસરો થતી હતી તેને આપણે નાથી શક્યા છીએ. ત્યારબાદ બીજું કા છે કુદરતી આપત્તિ સમયે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડ. કુદરતી આપત્તિઓ શરૂઆતમાં ખાસ કરીને 1921 પહેલા જે દેશની અંદર ધરતીકંપ એટલે ભૂકંપ સુનામી ભૂસ્ખલન અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓ સમયાંતરે આવ્યા જ કરતી હતી. ભૂકંપ છે, ધરતીકંપ કહીએ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, સુનામી, આ બધી કુદરતી આપત્તિઓ સામે આપણે કોઈ જાતનું કઈ કરી શકતા નથી. પરંતુ અહીં આગળ આ બધી કુદરતી આપત્તિઓ સામે અને કુદરતી આપત્તિઓને કારણે થઈને જે વિનાશ થાય છે, જે પ્રભાવ પડે, દુષ્પ્રભાવ પડે છે, તેને કારણે થઈને મૃત્યુ દર નો આંક ઊંચો રહેતો હતો. કે સમ વર્ષો પહેલા તેની સામે માનવી લાચાર, પરંતુ હવે તેવું રહ્યું નથી. ભારતની અંદર કે વિશ્વની અંદર આજની તારીખમાં વિશ્વની અંદર કોઈ પણ જગ્યાએ એક સમય કુદરતી હોનારત થાય તો એના છઠ્ઠીના ઘડીના મિનિટના ઘડીના છઠ્ઠા ભાગમાં તેની માહિતી આખા વિશ્વમાં પહોંચી જાય છે. કોઈ પણ કુદરતી હોનારત થઈ હોય તો ટૂંક સમયમાં તેની માહિતી આખા વિશ્વમાં સંદેશા વ્યવહાર દ્વારા પહોંચી જાય છે કે આ જગ્યાએ આ હોનારત બની છે. અને તેને કારણે ત્યારબાદ જે વ્યવસ્થા થવી જોઈએ, ભૂકંપ હોય, ભૂસ્ખલન હોય, સુનામી આવી હોય, તે કુદરતી આપત્તિને કારણે જે નુકસાન થયું હોય, જે જાનહાનિ થયું હોય, માલહાનિ થયું હોય, ત્યાં જરૂર પડતી જરૂરિયાતની સગવડો સહાય ટૂંક સમયમાં વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારને કારણે ઝડપથી પહોંચાડી શકાય છે. માનવતાના ધોરણે ત્યાં આગળ સરળતાથી આપણા સંદેશા વ્યવહાર દ્વારા માહિતી પહોંચાડી શકાય છે અને વાહન વ્યવહાર દ્વારા વસ્તુ અને સેવા પહોંચાડી શકાય છે, જેથી જાનહાનિ અને માલહાનિ પણ ત્યાં આગળ અટકાવી શકાય છે કે ઓછી કરી શકાય છે, જે વાહન વ્યવહારને કારણે શક્ય બને છે. એ સમયે જોઈતી અમને અનાજ, દવાઓ,
શાકભાજી, ફળ ફળાદી, દવાની જરૂર, ડૉક્ટરની સગવડ હોય, એની સેવા, પ્રાથમિક જરૂરિયાત હોય, એ દરેકે દરેક વસ્તુ સહેલાઈથી ત્યાં પહોંચાડી શકાય છે. જે પહેલા પહોંચાડી શકાતી હતી નહી, તેને કારણે થઈને ઘણું જે નુકસાન થતું હતું તેની ઉપર આપણે નિયંત્રણ લાવી શક્યા છીએ. આ બધી તકલીફોને કારણે, આ બધી આપત્તિઓને કારણે જે મૃત્યુદર થતા હતા એમાં ઘણો જ ઘટાડો કરી શકાય છે. તો અહીં આગળ આવી રીતે મૃત્યુદરની અંદર આ બધા કુદરતી આપત્તિઓની સામે આપણે વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના માધ્યમ દ્વારા ઘણું જ નિયંત્રણ અને અંકુશ લાવી શકીએ છીએ. જે વાહન વ્યવહારની અને સંદેશા વ્યવહારની સગવડને કારણે શક્ય બન્યું છે. બરોબર. તો આવી રીતે ઊંચા જન્મદરને કારણે જે વસ્તી વધે છે, પરંતુ આ મૃત્યુદરમાં આપણે ઘણો ઘટાડો કરી શક્યા છીએ. એ નીચા મૃત્યુદરને કારણે આ બધા કારણોથી આપણે મૃત્યુદર ઘણો નીચો લાવી શક્યા છીએ. તો નીચા મૃત્યુદરના આ બધા કારણો આપણે જોવા મળે છે. તો અહીં આગળ એક તો ઊંચા જન્મદરને કારણે વસ્તી વધે છે અને નીચા મૃત્યુદરને કારણે પણ વસ્તી વધે છે. મૃત્યુદર તો આપણે ઘણો ઘટાડી શકીએ છીએ. બરોબર. કે અહીંયા આગળ હજી જે મૃત્યુદર છે બીજા દેશોની સરખામણીમાં, વિકસિત દેશોની સરખામણીમાં, હજી પણ ભારતમાં બાળ મૃત્યુદર વધારે જોવા મળે છે. તો અહીંયા બાળ મૃત્યુદર ઘટે તે પ્રકારના પ્રયત્નો થવા જરૂરી છે. તો આવી રીતે આપણે નીચા મૃત્યુદરમાં ઘણો જ ઘટાડો કરી શકાયો છે. અહીંયા આગળ વસ્તી ઘટાડવા માટે આપણે મૃત્યુદર ઘટાડી શક્યા છે, પરંતુ હજી જન્મદરમાં પૂરતા પ્રમાણમાં ઘટાડો થઈ શક્યો નથી. તો એના માટે આપણે વસ્તી નિયંત્રણ કરવા માટે કયા ઉપાયો અજમાવવા જોઈએ? તો તે જોઈએ વસ્તી નિયંત્રણના ઉપાય. વસ્તી નિયંત્રણ એના માટે સૌથી પહેલું, જ્યાં સુધી ભારતની જનતા એ પોતે નક્કી નહીં કરે ત્યાં સુધી સરકાર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ, અને સરકાર કરી રહી છે છતાં પણ, વસ્તી અંકુશમાં આવી શકશે નહીં. એટલા માટે લોકોમાં, જ્યાં સુધી લોકોમાં જાગૃતિ ન આવે ત્યાં સુધી વસ્તી નિયંત્રણ લાવી શકાય. તો સૌથી પહેલા તો વસ્તી નિયંત્રણ માટે કયો ઉપાય કરવો જોઈએ?
के लोक शिक्षण अने जागृति। लोक शिक्षण એટલે લોકોમાં શિક્ષણનું પ્રમાણ વધવું જોઈએ, એમાં પણ ખાસ કરીને સ્ત્રી શિક્ષણનું પ્રમાણ। કારણ કે આપણે જોયું પ્રાથમિક કક્ષાનું શિક્ષણ, નિરક્ષર શિક્ષણ, પ્રાથમિક કક્ષાનું શિક્ષણ, માધ્યમિક કક્ષાનું શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણ। અહીં જોયું છે કે આપણે નિરક્ષર સ્ત્રીઓમાં બાળકોની સંખ્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે, નિરક્ષર કરતા પ્રાથમિક કક્ષાનું શિક્ષણ મેળવવામાં ઓછું જોવા મળે, પ્રાથમિક કરતા માધ્યમિકમાં ઓછું જોવા મળે, માધ્યમિક કરતા ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવે તેમાં શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે છે। એ સ્ત્રી શિક્ષણને આભારી છે, તો તેટલા માટે અહીંયા આગળ લોકોમાં નાના કુટુંબનું મહત્વ સમજે તે માટે તેમનામાં જાગૃતિ લાવી જરૂરી છે। નાનું કુટુંબ હશે તો નાના કુટુંબની અંદર એક કે બે બાળક હશે તેને સારામાં સારું શિક્ષણ આપી શકાશે, સારી તેમનું જીવનધોરણ સુધારી શકાશે, તેમને ઊંચું જીવનધોરણ લાવી શકાશે, સારી સગવડોને પ્રાપ્ત કરી શકાશે। નાનું કુટુંબ હશે તો તે શક્ય બનશે અને એ જ બાળક ભવિષ્યનું નાગરિક બને છે, તો જ ભારતનું ભવિષ્ય સુધરશે। એટલા માટે સૌથી પહેલા તો લોકોમાં જાગૃતિ આવી જરૂરી છે, એટલે આપણે લોક શિક્ષણનું પ્રમાણ વધે તે પ્રકારના પ્રયત્ન થવા જોઈએ। શાળા, કોલેજો, શાળામાં, કોલેજોમાં, યુનિવર્સિટીમાં નિષ્ણાત વ્યક્તિઓના વ્યાખ્યાન ગોઠવવા જોઈએ, શું તેમજ નાટક, મૂક અભિનય, શેરી નાટકો, ગીતો બધા કાર્યક્રમો ઘડવાથી લોકોમાં જાગૃતિ આવશે, એમાં ખાસ કરીને મહિલા વિકાસ પર વધારે ધ્યાન આપવાની જરૂર છે, શું મહિલા વિકાસ પર વધારે ધ્યાન આપવું જોઈશે। અને જો એક વસ્તી શાસ્ત્રી તો એવું કહ્યું છે, શું એક વસ્તી શાસ્ત્રીના મત મુજબ શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે, શું શિક્ષણ એ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે। જો શિક્ષણનું પ્રમાણ વધશે તો આપોઆપ જ આ વસ્તી